श्रावण महीनो शुरू थयो छे, परंतु फूल मार्केट में कोरोना वायरस ना भयना कारणे मंदीनो माहौल छे। सोशल डिस्टन्सिंग तथा कोरोना ने रोकवा माटे लगावायेला नियमोने कारणे फूलोनुं वेचाण खूब ज घटी गयुं छे। श्रद्धाळुओ दर्शने जाय छे, परंतु फूल चढ़ावानी मनाई छे, एटले वेपारीओ मुश्केलीमां मुकाया। दर वर्षे फूल मार्केटमां तेजी होय छे, परंतु आ वर्षे मांग खूब ओछी छे, भाव पण घटी गया छे। चार महीनाथी मंदीनो सामनो करी रहेला फूलना वेपारीओने आशा हती कि श्रावण महीनामां कमाणी थशे, परंतु हाल तो ये आशा पर पानी फरी वळ्युं छे। हाल गुलाबना फूलनो एक किलोनो भाव 120 रुपया, ज्यारे गलगोटानो 60 रुपया छे। જે કે કોઈ ગ્રાહક નથી આવતા, માણસો જે અત્યારે એટલું બધું માણસ હોવું જોઈએ કે બિલકુલ માણસ નથી, સો અત્યારે એટલું ભીડ હોવી જોઈએ અત્યારે ગ્રાહક લેવા માટે, એટલે ભાવમાં ઘટાડો જ છે। શરૂઆત થઈ ગઈ છે અને ફૂલ માર્કેટમાં પણ વેપારીઓને આશા હતી કે શ્રાવણ માસમાં છે તે ફૂલ માર્કેટમાં તેજી આવશે, પરંતુ કોરોનાના કહેરને કારણે અત્યારે જે તમામ ધંધા રોજગાર ઉપર અસર પડી રહી છે અને ફૂલ માર્કેટ પર પણ અસર જોવા મળી રહી છે। ગણિયા ગાંઠિયા જ વેપારીઓ છે કે જે અત્યારે ફૂલ લેવા માટે આવી રહ્યા છે, ગ્રાહકોની સંખ્યા પણ ખૂબ જ ઓછી છે। ખાસ કરીને જ્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, મંદિરોમાં ભગવાનને ફૂલ ચડતા હોય છે, પરંતુ જે રીતે કોરોનાને કારણે મંદિરોમાં પણ ડિસ્ટન્સ રાખવામાં આવી રહ્યું, સૌંદર્યથી ભરપૂર ડાંગ જિલ્લામાં કોરોનાને કારણે પર્યટન સ્થળો સુમસામ છે। વરસાદ બાદ અહીં ગીરધોધ વહેતો થઈ ગયો છે, પરંતુ અનેક લોકો કુદરતના ખોળે વિહાર કરવા પણ માંગે છે। અહીંના ગ્રામજનો ખુદ જનહિતના એવા નિર્ણયો કરી ચૂક્યા છે કે હાલ તેઓ ધંધા રોજગાર બંધ રાખશે। અહીં 75% લોકો નાની મોટી દુકાન સ્ટોલ પર નિર્ભર છે, પ્રવાસીઓ આવે તો તેઓની રોજીરોટી મળે, પરંતુ ગ્રામજનોનું કહેવું છે કે અમે સરકારની ગાઈડલાઈનનું પાલન કરીશું, લોકોના સ્વાસ્થ્યના હિતમાં દુકાનો નહીં ખોલીએ। ગીરાધોધ આસપાસ સુરક્ષા ગાર્ડ પણ તૈનાત છે અને અહીં કોઈને પણ પ્રવેશવાની મનાઈ છે। મારું નામ દીપકભાઈ રંગુભાઈ પવાર, મારે અહીંયા ગીરાધોધ પાસે મૂકેલી છે, તો વાયરસને લીધે મૂકેલી છે, કોઈને જવા દેવાનું નથી। ગીરાધોધ હવે ચાલુ થયેલું છે, તો પણ છતાં પણ પહેલાં લોકો પ્રવાસી લોકો આવે એ લોકોને ના પાડી જવા દેવું નથી। હાલમાં આમ કોરોનાને લીધે બધું બંધ જ છે, ને ગ્રામજનોનું હોય એવું જ કહેવું છે કે જ્યાં સુધી આમ કોરોના મહામારી છે ત્યાં સુધી બંધ જ રહે, ને ગામના લોકો હેલ્ધી સારા રહે, સુખમય રહે, આવી રીતના વિચારણી છે।